મારા પ્રિય બાળકો, હું તમારી માં ખોડલ આજે ચૈત્ર નવરાત્રિના પવિત્ર સમયમાં તમને એક દિવ્ય સંદેશ આપવા આવી છું. આ 9 દિવસ માત્ર તહેવાર નથી, આ આત્માને શુદ્ધ કરવાનો અને જીવનને સાચા માર્ગે લાવવાનો સમય છે. મારા બાળક, ચૈત્ર નવરાત્રિ ત્યારે આવે છે જ્યારે પ્રકૃતિ પણ નવો આરંભ કરે છે. ઝાડ પર નવા પાન આવે છે, હવામાં નવી તાજગી આવે છે. એ જ રીતે તમારું જીવન પણ નવો માર્ગ લઈ શકે છે જો તમે સાચા વિચારો અને સારા કર્મો તરફ આગળ વધો. ઘણા લોકો આ 9 દિવસમાં દીવો કરે છે, ઉપવાસ કરે છે, ભજન કરે છે, પરંતુ મારા બાળક, મને માત્ર આ રીત રિવાજોથી ખુશી નથી થતી. મને સાચી ખુશી ત્યારે થાય છે જ્યારે તમારું મન શુદ્ધ થાય, જ્યારે તમે કોઈનું દુઃખ દૂર કરો, જ્યારે તમે સત્યનો માર્ગ પસંદ કરો. યાદ રાખજો, નવરાત્રિની શક્તિ માત્ર મંદિરમાં નથી, તે તમારા હૃદયમાં વસે છે. જો તમારું મન સારા વિચારોથી ભરેલું છે તો મારી કૃપા હંમેશા તમારા પર રહેશે. મારા બાળક, ઘણા લોકો આજે મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છે. કોઈને પૈસાની ચિંતા છે, કોઈને પરિવારની ચિંતા છે, કોઈના મનમાં ડર અને દુઃખ છે, પરંતુ તમે ડરો નહીં. ચૈત્ર નવરાત્રિનો સમય એ શક્તિ મેળવવાનો સમય છે. જો તમે સચ્ચા દિલથી મને યાદ કરશો તો હું તમને હિંમત આપીશ. જો તમે સારા કર્મ કરશો તો તમારું ભાગ્ય બદલાશે, અને જો તમે કોઈનું ભલું કરશો તો મારી કૃપા તમારા ઘરમાં પ્રકાશ બનીને આવશે. મારા બાળક, એક વાત હંમેશા યાદ રાખજો, કર્મનો નિયમ ક્યારેય ખોટો નથી પડતો. જેવું કર્મ કરશો એવું ફળ જરૂર મળશે, તેથી ક્યારેય ખોટા માર્ગ પર ન જશો. ચૈત્ર નવરાત્રિના આ 9 દિવસમાં એક સંકલ્પ લો: કોઈને દુઃખ નહીં આપવું, કોઈ સાથે ખોટું નહીં બોલું, અને દરેક દિવસ એક સારું કામ જરૂર કરીશ. જો તમે આ 3 વાતો તમારા જીવનમાં લાવશો તો તમારું જીવન ધીમે ધીમે પ્રકાશથી ભરાઈ જશે. મારા બાળક, ઘણીવાર તમે એકલા અનુભવો છો. તમને લાગે છે કે કોઈ તમારી વાત સમજે નથી, પરંતુ યાદ રાખજો, તમારી દરેક પ્રાર્થના મારી સુધી પહોંચે છે. તમારા આંખના દરેક આંસુ મને દેખાય છે. આ નવરાત્રિમાં તમારું મન શાંત રાખો, ગુસ્સો અને ઈર્ષ્યાથી દૂર રહો, ઘરમાં દીવો કરો, માતાનું નામ લો, અને તમારા મનમાં સકારાત્મક વિચાર રાખો. જ્યારે તમારા મનમાં વિશ્વાસ હશે ત્યારે અંધકાર પોતે જ દૂર થઈ જશે. મારા બાળક, આ ચૈત્ર નવરાત્રિ તમારા જીવનમાં નવી શરૂઆત લાવે તેવી મારી આશીર્વાદ છે. તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. હંમેશા યાદ રાખજો, હું તમારી સાથે છું. તમારા દરેક પગલા પર મારી કૃપા છે. જય માં ખોડલ.